अबड़ासा तालुकाना मुख्य मथक नलिया केशव सरस्वती विद्या मंदिर मां गुरु वंदना कार्यक्रम योजायो। आज रोज तारीख 15 जुलाई 2023 ना राष्ट्रीय शैक्षिक महासंघ अबड़ासा द्वारा तालुकाना मुख्य मथक नलिया केशव सरस्वती विद्या मंदिर खाते गुरु वंदना कार्यक्रम अबड़ासा शैक्षिक महासंघ की नवनिर्मित कारोबी रचना संदर्भ नो कार्यक्रम रखवामां आवेल। आ कार्यक्रम की शुरुआत प्रार्थना थी करी गुरु शिष्य परंपरा ने गुरु वंदना कार्यक्रम महत्व समझावामां आव्युं। अबड़ासा जुदा जुदा ग्रुप में पधारेल शिक्षक मित्रों आ कार्यक्रम में भाग लई पोताना कार्यक्षेत्र में पोतानुं आगवस्थान ने दीपावा माटे भावना व्यक्त करवामां आवी। गुरु वंदना कार्यक्रम में अबड़ासा तालुका शैक्षिक महासंघना अध्यक्ष एलटी जडेजाए सौने आवकार आप्यो हतो अने गुरु वंदना अने शैक्षिक महासंघनी कार्यप्रणाली विषय माहितगार कर्या हता। तो महामंत्री लक्ष्मणभाई गढ़वी साहेब द्वारा समग्र टीम ने अभिनंदन आपता विविध थता शैक्षिक महासंघना कार्यक्रमों की वाकेफ करवामां आव्या हता। आ कार्यक्रमना मुख्य वक्ता धर्मेन्द्रभाई जोशी साहेब द्वारा गुरुनु समाजमां स्थान अने वैदिक काळथी आज सुधीनी गुरु परंपरानुं महत्व समजाव्युं हतुं। आदर्श गुरुनी भूमिका समजावता श्रोताओने पोतानी आगवी शैलीथी मंत्रमुक्त कर्या हता। तो महिला सेलना श्री जयश्रीबेन द्वारा गुरु प्रणालीने आदर्श रूप आपवा पर वर्गखंडमां अमल करवा सુધીની વાત પર ભાર મૂકવામાં આવ્યો। કચ્છ જિલ્લા અધ્યક્ષ શ્રી રામસંગજી જાડેજાની અનુમતિથી અબડાસા તાલુકાની આરએસએમની પુનઃરચના કરવામાં આવી, જેમાં સર્વમતિથી અધ્યક્ષ લગદીરસિંહ જાડેજા, મહામંત્રી લક્ષ્મણભાઈ ગઢવી, સંગઠન મંત્રી નિલેશભાઈ ચૌહાણ, કોષાધ્યક્ષ કિશોરસિંહ રાઠોડ, વરિષ્ઠ ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ જાડેજા, જિલ્લા પ્રતિનિધિ રામસંગજી જાડેજા, અરવિંદભાઈ જોશી, પ્રેમસંગજી બારચ, જુવાનસિંહ સુડા, માનસકજી બુવા, રમેશભાઈ ભગદે, તાલુકા ઉપાધ્યક્ષ મહેન્દ્રભાઈ જોશી, હુસેનભાઈ હિંગોરા, કૌશિકભાઈ પટેલ, પરેશભાઈ દંડ, જગદીશભાઈ રામાણી, મહિલા ઉપાધ્યક્ષ રંજનબેન સજોટ, હેતલબેન જોશી, મહિલા સહમંત્રી તરીકે જયશ્રીબેન ગૌસ્વામી, ભારતીબેન કટુઆ, શારદાબેન ડામોર, પ્રચાર પ્રમુખ મહેન્દ્રભાઈ જોશી, રાજેશભાઈ ડાભી, સહસંગઠન મંત્રી જીવાભાઈ ગલચર, જયેન્દ્રસિંહ સોઢા, ફાલ્ગુનભાઈ કરમટા, સુનિલભાઈ વર્ષડા, કાર્યાલય મંત્રી કેતનભાઈ નકુમ, દિનેશભાઈ ઘેડા, સહમંત્રી અરવિંદભાઈ ગણાત્રા, ઈશ્વરભાઈ ચૌહાણ, મનીષભાઈ શાહ, કેડી મહેશ્વરી, આંતરિક ઓડિટર ભરતભાઈ ચારણીયા, ધર્મેન્દ્રભાઈ જોશી, પૃથ્વીરાજ ચૌહાણ, મીડિયા સેલના મંત્રી મયુરભાઈ પટેલ, રામદેવસિંહ ઝાલા, કચરાભાઈ મારવાડી, કારોબારી સભ્ય બળવંતભાઈ માલ, શશિકાંતભાઈ રાઠોડ, જસુભાઈ રાજવી, કાંતિભાઈ ખાટ, ધર્મેન્દ્રસિંહ સોલંકી, સંજયભાઈ સોલંકી, દેવરાજભાઈ ચાવડા, વિજયભાઈ મકવાણા, ઉપરોક્ત સમિતિની રચના કરી અબડાસાના સંગઠને વધુમાં વધુ મજબૂત બનાવવા અને શિક્ષકોના હંમેશા વિવિધ પ્રશ્નોને વાંચા આપવા માટેની નેમ વ્યક્ત કરવામાં આવી હતી। સમગ્ર કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ જોશી અને આભારવિધિ લક્ષ્મણભાઈ ગઢવીએ કરી હતી। બ્યુરો રિપોર્ટ રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ। આજ રોજ અબડાસા તાલુકા શૈક્ષિક મહાસંઘ દ્વારા ગુરુ વંદના અને કારોબારીની બેઠક બોલાવવામાં આવી હતી। શિશુ મંદિર ખાતે એની બેઠક અબડાસાના તમામ ગુરુ પ્રતિનિધિઓ આજે હાજર રહ્યા હતા। ગુરુ વંદનાની શરૂઆત એના મુખ્ય વક્તા ધર્મેન્દ્રભાઈ જોશીએ ગુરુ વિશે, એનું મહત્ત્વ વિશે સારું એવું પ્રવચન આપ્યું હતું અને ગુરુનું શું મહત્ત્વ સમાજમાં છે એના વિશે વિસ્તૃત માહિતી સમગ્ર કાર્યક્રમને પૂરી પાડી હતી। ત્યારબાદ અબડાસા તાલુકાની પુનઃરચના અબડાસા શૈક્ષિક મહાસંઘની ફરીથી 3 વર્ષ માટે નિમણૂક કરવામાં આવી હતી, જેમાં અબડાસાના જે શિક્ષકોના પ્રશ્ન છે એના વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી। કચ્છ જિલ્લા શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ રામસંગજી જાડેજાની અનુમતિથી અબડાસા તાલુકાની 3 વર્ષ માટે ફરીથી કારોબારીની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે લગદીરસિંહ જાડેજા, મહામંત્રી લક્ષ્મણભાઈ ગઢવી, કોષાધ્યક્ષ કિશોરસિંહ રાઠોડ, સંગઠન મંત્રી નિલેશભાઈ અને જિલ્લાના પ્રતિનિધિઓ તરીકે એટી જોશી સાહેબ, જુવાનસિંહ સોઢા, પ્રેમસંગજી બારાચ, રમેશભાઈ ભગદે, માનસંગજી બહુવા અને દરેક તાલુકાના પ્રતિનિધિઓનું સ્થાન કારોબારીમાં આપવામાં આવ્યું હતું। અબડાસાના 19 કલસ્ટર અને મંડળ જે છે એ તમામ પ્રતિનિધિઓને મહત્ત્વનું સ્થાન, ઉપાધ્યક્ષ તરીકે ઇંગોરાભાઈ, મહેન્દ્રભાઈ જોશી અને બીજા ઘણા બધા મિત્રોને સ્થાન મળ્યું। એની સાથે સહમંત્રી, સંગઠન મંત્રી, કારોબારી સભ્ય, પ્રચાર પ્રમુખ એમ દરેક વિવિધ હોદ્દાઓ આપવામાં આવ્યા હતા અને સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સારી એવી રીતે પૂર્ણ થયો હતો।